Assalamualaikum students. Good morning. આજે આપણે ઇંગ્લિશ સબ્જેક્ટની અંદર પ્રોઝનો યુનિટ નંબર 5 અલાદીન એન્ડ ધ મેજિકલ લેમ્પ ભણીશું. તો જો હવે અલાદીન વોઝ બોર્ન ઇન અરેબિયા. અલાદીન એ અરબસ્તાનમાં જન્મ્યો હતો. હી વોઝ ધ સન ઓફ વિડો. વિડો એટલે કે વિધવા. જે સ્ત્રીનો પતિ મરી ગયો હોય તેને વિધવા કહેવાય. તે એક વિધવાનો પુત્ર હતો. વન ડે અ સ્ટ્રેન્જર ટુક હિમ ટુ અ કેવ. સ્ટ્રેન્જર એટલે કે અજાણ્યો માણસ. ટુક એટલે કે ટેક એટલે કે લઈ જવું અને ટેકનું ભૂતકાળ થશે ટુક. તો અજાણ્યો માણસ તેને કેવ એટલે કે ગુફા પાસે લઈ ગયો. એન્ડ ટોલ્ડ હિમ ટુ બ્રિંગ એન ઓલ્ડ લેમ્પ ફ્રોમ ઇનસાઇડ. એન્ડ ટુ ટેલ એટલે કે કહેવું અને ટેલનું ભૂતકાળ થશે ટોલ્ડ. અને તેને કહ્યું કે બ્રિંગ એટલે કે લાવ એન ઓલ્ડ લેમ્પ એટલે કે જૂનો ચિરાગ ફ્રોમ ઇનસાઇડ અંદરથી. અને તેને કહ્યું કે અંદર ગુફામાંથી જૂનો ચિરાગ લઈને આવ. હી ઓલ્સો ઓફર્ડ અલાદીન અ સિલ્વર કોઈન ફોર ધ વર્ક. ઓફર એટલે કે કોઈ વસ્તુ ધરવી. સિલ્વર કોઈન એટલે કે ચાંદીનો સિક્કો. તેને આ કામ માટે અલાદીનને ચાંદીનો સિક્કો આપવાની વાત પણ કરી. અલાદીન વેન્ટ ઇનસાઇડ બટ વોઝ અફ્રેડ એન્ડ વોન્ટેડ ટુ ગેટ આઉટ. અલાદીન ગો એટલે કે જવું અને ગોનું ભૂતકાળ થશે વેન્ટ. અલાદીન અંદર ગયો અને અફ્રેડ એટલે કે ડરવું અને તે અંદર ગયો પરંતુ તેને ડરના મારે તે પાછો બહાર આવી ગયો. ધ સ્ટ્રેન્જર વોઝ અ સોર્સરર. સ્ટ્રેન્જર એટલે કે અજાણ્યો માણસ. સોર્સરર એટલે કે દૃષ્ટ જાદુગર. તે અજાણ્યો માણસ એક દૃષ્ટ જાદુગર હતો. હી બ્લોકડ ધ ઓપનિંગ એન્ડ ઓર્ડર્ડ ફોર ધ લેમ્પ. બ્લોક એટલે કે બંધ કરી દેવું. ધ ઓપનિંગ એટલે કે દરવાજો. તેને દરવાજો બંધ કરી દીધો અને લેમ્પ લઈ આવવાનો ઓર્ડર આપ્યો. એટ ધેટ ટાઈમ તે જ સમયે ધ સોર્સરર્સ રિંગ ફેલ ઓફ. સોર્સરર્સ એટલે કે જાદુગરની દુષ્ટ જાદુગરની રિંગ ફેલ ઓફ એટલે કે પડી ગઈ. તે જ સમયે જાદુગરની રિંગ પડી ગઈ. અલાદીન સ્લિપ્ડ ધ રિંગ ઓન ટુ હિઝ ફિંગર. અને અલાદીને તે રિંગ જેવી પડી ગઈ તેવી જ તેની આંગળીમાં સરકાવી દીધી. સડનલી અ જીન અપિયર્ડ. અચાનક એક જીન પ્રગટ થયો. આઈ એમ ધ જીન ઓફ ધ રિંગ. તેણે કહ્યું હું આ રિંગનો જીન છું. હી સેડ વોટ ઇઝ યોર વિશ. અને તેને એ પણ કહ્યું કે તમારી શું ઈચ્છા છે. અલાદીન રિપ્લાઇડ. અલાદીને રિપ્લાય કર્યો આઈ વોન્ટ ટુ ગો હોમ. મારે ઘરે જવું છે. લો એન્ડ બીહોલ્ડ. લો જુઓ. હી હેડ ગોન હોમ. તે ઘરે પહોંચી ગયો હતો. અલાદીન સ્ટીલ હેલ્ડ ધ ઓલ્ડ લેમ્પ ઇન હિઝ હેન્ડ. અલાદીને હજી સુધી તે જૂનો ચિરાગ તેના હાથમાં પકડી રાખ્યો હતો. વેન હી ટ્રાઈડ ટુ ક્લીન ઇટ. જ્યારે તેણે તે ચિરાગ ક્લીન કરવાનો પ્રયત્ન કર્યો. અ સેકન્ડ જીન અપિયર્ડ. બીજો જીન બહાર આવ્યો. આઈ એમ ધ જીન ઓફ ધ લેમ્પ. તેણે કહ્યું કે હું લેમ્પનો જીન છું. હી સેડ વોટ ઇઝ યોર કમાન્ડ. તેણે કહ્યું કે તમારો શું હુકમ છે. અલાદીન સ્માઇલ્ડ શાયલી એન્ડ સેડ. અલાદીન સ્માઇલ એટલે કે હસે છે. શાયલી એટલે કે શરમાઈને અને કહે છે ફૂડ પ્લીઝ. ખાવાનું. લો એન્ડ બીહોલ્ડ. લો અને જુઓ. ઇટ વોઝ ડન. તે થઈ ગયું હતું. ફ્રોમ ધ ઓન અલાદીન એન્ડ હિઝ મધર બીકમ રીચ. ત્યાં પછી અલાદીન અને તેની માતા પૈસાદાર બની જાય છે. એન હેડ અ પેલેસ જ્વેલર્સ ફૂડ સર્વન્ટ્સ. અને તેમની પાસે મહેલ જ્વેલરી એટલે કે દાગીના ફૂડ એટલે કે ખાવાનું સર્વન્ટ એટલે કે નોકરો આવી જાય છે. હી મેરીડ હલીમા ધ સુલતાન્સ ડોટર. અલાદીને સુલતાનની છોકરી હલીમા સાથે પરણે છે. વન ડે એક દિવસે ધ સોર્સરર્સ કેમ ટુ ધ પેલેસ. એક દિવસ સોર્સર એટલે કે તે દુષ્ટ જાદુગર ત્યાં પેલેસની પાસે આવે છે. ડિસ્ગસ્ડ એઝ અ પેડલર. ડિસ્ગસ્ડ એટલે કે તેનો પહેરવેશ બદલીને અને પેડલર એટલે કે માણસ કે જે કોઈ વસ્તુ વેચતો હોય. એક દિવસે તે જાદુગર બીજા પહેરવેશમાં મહેલ પાસે કંઈક વસ્તુ વેચવાના બહાનાથી આવે છે. હલીમા ડીડ નોટ નો that the lamp was magical and gave it to him. હલીમાને ખબર નથી હોતી કે તે લેમ્પ જાદુઈ છે અને તે તે જૂનો ચિરાગ તે માણસને આપી દે છે. Immediately at the sorcerer's order the jinn to carry off the princess and the
palace to a far off land. ઇમિડિયેટલી તે જ સમયે સોર્સરર એટલે કે પેલો જાદુગર જીનને ઓર્ડર આપે છે કે રાજકુમારી અને મહેલને ખૂબ દૂર દૂરના પ્રદેશો સુધી લઈ જાય. When Aladdin found out that his wife has disappeared, he called the jinn of the ring and said, when એટલે કે જ્યારે અલાદીન એમ શોધે છે કે તેની વાઈફ અને તેનો મહેલ ગાયબ થઈ ગયો છે, ત્યારે તે જીન પેલા રિંગનો જે જીન હોય છે તેને બોલાવે છે અને કહે છે, ટેક મી ટુ માય વાઈફ એટ વન્સ, મને હમણાં જ મારી વાઈફ પાસે, મારી પત્ની પાસે લઈ જા. લો એન્ડ બિહોલ્ડ, લો જુઓ, અલાદીન વોઝ રિયુનાઇટેડ વિથ હિઝ વાઇફ. રિયુનાઇટેડ એટલે કે ફરીથી મળવું. અલાદીન તેની વાઇફ સાથે ફરીથી મળે છે. વેન ધ સોર્સરસ વોઝ અસ્લીપ દે ટુક અવે ધ લેમ્પ. જ્યારે તે દુષ્ટ જાદુગર ઊંઘેલો હોય છે ત્યારે તે તેની પાસેથી લેમ્પ લઈને આવી જાય છે. અલાદીન રબ્ડ ધ લેમ્પ. અલાદીન લેમ્પ તે ચિરાગને ઘસે છે. ધ જીન વોઝ હેપી ટુ બી વિથ હિઝ રાઇટફુલ ઓનર. અને તે જીન તેના ખરા માલિક પાસે આવીને ખુશ થાય છે. વેન અલાદીન ટોલ્ડ ધ જીન લેટ્સ ગો હોમ. જ્યારે અલાદીન કહે છે જીનને કે ચાલો આપણે ઘરે જઈએ. ધ પેલેસ રોઝ ઇન્ટુ ધ એર એન્ડ ફ્લોટેડ ડ્રીમલી બેક ટુ ધ સુલતાન્સ કિંગડમ. પેલેસ રોઝ એટલે કે આમ હવાની અંદર ઉડવું, અને ફ્લોટેડ એટલે કે માછલી કે બોટ તરે તે રીતે તરવું. તો અચાનક જ પેલેસ તે હવાની અંદર ઊંચકાય છે અને ઉડતો ઉડતો સુલતાન એટલે કે તે સુલતાનના રાજ્યમાં આવી પહોંચે છે. હવે આપણે એક્સરસાઇઝ જોઈશું. Question 1. To get the word rightful, add full to the following words to make them meaningful. અહીંયા જે છે બ્યુટી પ્લસ ફૂલ એને જોઈન કરીને અહીંયા લખવાનું છે. તો અહીંયા ફર્સ્ટમાં બ્યુટી પ્લસ નીકળી જશે અને બ્યુટીફુલ આવશે. પછી અહીંયા રેવેન્જફુલ, ડાઉટફુલ, બ્યુટીફુલ, રોંગફુલ. હવે ક્વેશ્ચન આન્સર છે, વેર વોઝ અલાદીન બોર્ન. તો અલાદીન ક્યાં જન્મ્યો હતો? તો અલાદીન વોઝ બોર્ન ઇન અરેબિયા. સેકન્ડ ક્વેશ્ચન છે, વોટ ડીડ ધ સ્ટ્રેન્જર ઓફર ટુ અલાદીન ટુ બ્રિંગ ધ લેમ્પ ફ્રોમ ધ કેવ. વોટ એટલે કે વોટ ડીડ ધ સ્ટ્રેન્જર ઓફર ટુ અલાદીન ટુ અલાદીનને પેલા અજાણ્યા માણસે અંદરથી શું લાવવાનું કહ્યું હતું? અજાણ્યા માણસે અલાદીનને અંદરથી લેમ્પ લાવવા માટે શું ઓફર આપી હતી, એટલે કે તેને શું કહ્યું હતું? તો ધ સ્ટ્રેન્જર ઓફર્ડ અલાદીન અ સિલ્વર કોઈન ટુ બ્રિંગ ધ લેમ્પ ફ્રોમ ધ કેવ. એટલે કે તેને સિલ્વર કોઈન આપવાની વાત કરી હતી. વોટ વોઝ ધ નેમ ઓફ અલાદીન્સ વાઇફ. અલાદીનની વાઇફનું નામ શું હતું? તો ધ નેમ ઓફ ધ અલાદીન વાઇફ વોઝ હલીમા. વોટ ડીડ અલાદીન ગેટ ફ્રોમ ધ જીન ઓફ ધ લેમ્પ. તો અલાદીન ગોટ ફૂડ ફ્રોમ ધ જીન ઓફ ધ લેમ્પ. લેમ્પના જીને અલાદીનને ખાવાનું આપ્યું હતું. વોટ ડીડ હલીમા નોટ નો અબાઉટ ધ ઓલ્ડ લેમ્પ. હલીમા એટલે કે અલાદીનની પત્નીને લેમ્પ વિશે શું ખબર નહોતી? તો હલીમા ડીડ નોટ નો ધેટ ધ ઓલ્ડ લેમ્પ વોઝ મેજિકલ. એટલે કે તેની વાઈફને તે ખબર હતી નહીં કે તે ઓલ્ડ લેમ્પ હતો તે એક જાદુઈ ચિરાગ હતો. વોટ વિલ યુ આસ્ક ઇફ યુ હેવ અ મેજિકલ લેમ્પ? લિસ્ટ યોર વિશ. એટલે કે અહીંયા તમને પૂછવામાં આવ્યું છે કે જો તમારી પાસે આવો મેજિકલ લેમ્પ હોય તો તમારી બધી ઈચ્છાઓ શું હોઈ શકે છે? તમારી પોતાની જે ઈચ્છાઓ હોય તે અહીંયા તમે લખી શકો છો. ફોર એક્ઝામ્પલ, આઈ વિલ આસ્ક ફોર અ ફ્લાઇંગ બાઇસિકલ. એટલે કે હું ઉડતી સાયકલની વિશ કરીશ. પછી આઈ વિલ આસ્ક ફોર અ મેજિકલ એરોપ્લેન. એટલે કે હું મેજિકલ એરોપ્લેનની ઈચ્છા કરીશ. એવી તમારી જે ઈચ્છાઓ હોય તે અહીંયા લખી શકો છો.